ટાઇટલ વાંચી તો ગુદગુદી થઈ જશે ને. ઓ નવા નવાણું ટકા કેવી રીતે લાવવા, 90 ઉપર કઈ રીતે માર્ક લઈ લેવો. જો ભાઈ બે પ્રકારના સ્ટુડન્ટ છે તમારી સામે, એક જે એક જ વાર વાંચે છે, કે ક્લાસની અંદર ટીચર પાસેથી એક જ વાર સાંભળ્યું એટલે એના મગજમાં ઘૂસી ગયું. બે પ્રકારના ક્રિકેટર હોય, એક પ્રેક્ટિસ કરી કરીને તૂટી જાય ત્યારે માનસિક વાગતી હોય, અને એક નેચરલી ઉભા ઉભા ક્રિસ ગેલ જેવા સિક્સ માંગી દેતા હોય. એવી જ રીતે દરેક ફિલ્ડમાં બે પ્રકારના માણસો છે. એક હાથ નાખે ત્યાં સક્સેસ મળે, જ્યાં જાય ત્યાં એનું સન્માન થાય, બધી જ વસ્તુમાં આગળ હોય. અને બીજા પ્રકારના કેવા છે, વાંચી વાંચીને તૂટી જાય તો માંડ માર્ક આવા જ આવે, સિક્સો વાગે જ નહીં. જ્યાં જ્યાં હાથ નાખે ને ત્યાંથી કરોડિયા બહાર નીકળે, વીંછી ડંખ નાખે. હવે આમાં તમે જુઓ ભાઈ, બે વાત એવી છે કે એક પ્રકારના લોકો જે છે એ ગોડ ગિફ્ટેડ છે. ગોડ ગિફ્ટેડ એટલે ભગવાને એને જન્મતાની સાથે બુદ્ધિ શક્તિ આપી દીધી છે. હવે એની સાથે તમે સરખામણી કરો કે પેલો છોકરો છે એ તો વાંચતોય નથી, દિવસમાં 1 કલાક વાંચે છે, 2 કલાક વાંચે છે, તોય સાલા 90 ઉપર માર્ક આવી જાય છે. એ વિદ્યાર્થીઓની વાત તમે મૂકો, એનું માઇન્ડસેટ દિમાગ આખું અલગ છે. એવું દિમાગ તમારી પાસે નથી. જેની પાસે નથી એની અહીંયા વાત કરવી છે. જેની પાસે એવું દિમાગ છે એને કોઈ ટાઈમ ટેબલની જરૂર નથી, એને કોઈ પ્રિપેરેશનની જરૂર નથી, એને બીજાને લેક્ચર સાંભળવાની જરૂર નથી, કારણ કે એની પાસે છે ઓલરેડી. જેની પાસે અરબો ખરબો રૂપિયા છે એના પૈસા કેમ બનાવવા, એના લેક્ચર ભરવાની જરૂર જ નથી. હવે જેની પાસે નથી એ દિમાગ કેળવી શકે કે નહીં, એની પાસે એ બધું ડેવલપ થઈ શકે કે નહીં. જો કરવું હોય તો થાય. પછી તમે રોજે સવારે ઉઠીને 5 જણને પૂછતા ફરો કે મારે કેવી રીતે 90% આવે, અહીંયા મને પૂછે, પછી પાછા બીજાને જઈને પૂછે, ત્રીજાને જઈને પૂછે, એવી રીતે આખું વર્ષ પૂછતા જ રહીએ, એને કંઈ ના મળે. થાય ડેવલપ એ 100% વાત છે. એવા તો દુનિયાભરના ઉદાહરણો છે કે જેની પાસે કશું જ નથી અને ડેવલપ કરીને દેખાડી દીધું. જો સૌથી પહેલી વસ્તુ એ કે મેં હમણાં એક પેલો જે એપિસોડ મૂક્યો હતો કે કેવી રીતે ભણવામાં ધ્યાન આપવું અથવા તો ધ્યાન લાગતું જ નથી તો શું કરવું, એની અંદર આપણે ઘણા બધા મૂવીથી લઈને કોન્સન્ટ્રેશન, ધ્યાન કેન્દ્રિત કેમ ન થતું એની બહુ સારા સારી રીતે ચર્ચા કરેલી. હવે અહીંયા ત્યાંથી એક એપિસોડ 2 છે, અહીંયા એ પાર્ટ આપણે સમજવાનું છે કે ભણવામાં હવે કેવી રીતે ધ્યાન કેન્દ્રિત, જે નેગેટિવિટી છે આપણે કાઢી નાખી, હવે કેવી રીતે લગાવવું, શું કરીએ તો વધારે વધારે માર્ક્સ આવે, શું કરીએ તો વધારે વધારે ટકા આવે. અહીંયા તો પૈસા બચાવવાની વાત છે. જો તમે સારામાં સારા માર્ક્સે પાસ થાવ છો, ગોલ્ડ મેડાલિસ્ટ થાવ છો, તો તમને ઘણી બધી સ્કોલરશિપ મળે, તમને ક્યાંય ફી ના ભરવી પડે એવા એવા એડમિશન તમને સામેથી ઓફર થાય. તો એના માટે શું કરવું જોઈએ, સૌથી પહેલું એ વસ્તુ છે કે સ્ટડી. સ્ટડી એટલે કે ભણવું. સ્ટડી છે ને એ પોતાની રીતે જ એક રિસર્ચ છે. આખું રિસર્ચ એટલે શું, જેવી રીતે મોટા મોટા મોટી મોટી કંપનીઓ કે એની અંદર કોઈ પણ પ્રોજેક્ટ લે, જેવી રીતે અંદર COVID-19 છે તો એની રસી બનાવવા માટે આખે આખા પ્રોજેક્ટ રિસર્ચ ઉપાડતા હોય, કેવા દિગ્ગજો સાયન્ટિસ્ટથી લઈને ભેજા બાદ લોકો એની અંદર ટીમ બનાવીને 24 કલાક મહેનત કરતા હોય છે. હા, 24 કલાક જરાય ઓછી નથી યાર, 25મી કલાક હોય ને તો મહેનત કરે. તો એ શું છે, એવી રીતે સ્ટડીને આપણે કઈ રીતે લઈએ. માર્ક્સ પછીની વસ્તુ છે સાહેબ, માર્ક્સ તમારા મારા હાથમાં નથી. તમે પેપર આપ્યું તો પેપર તો ફાટી શકે છે, માર્ક જતા રહીએ, પણ તમે કરેલી મહેનત કંઈ જતી નથી, એ તો સીધી વાત છે. એટલે તો ભગવાન કૃષ્ણએ ગીતાની અંદર જ કહી દીધું છે કે તારે મહેનત કરવાની છે, અધિકાર જ નથી ફળ ઉપર તારે. તો હવે એ કરવાની મહેનત શું છે, સ્ટડીને તમારે રિસર્ચ તરીકે લેવું પડશે. હવે રિસર્ચ કઈ રીતે થાય, જો તમારી ભૂલ જે હશે ને બધી આ બેરોમીટરની અંદર અથવા તો એક માપવાનું છે મીટર જે હોય તે, એની અંદર તમારી ભૂલ બધી પકડાતી જશે. તમે શું નથી કરતા એટલે તમારા માર્ક્સ નથી આવતા, અને શું કરશો તો તમારા માર્ક્સ વધારે વધી જશે. હવે જો સૌથી પહેલાં તમારી પાસે સોર્સિસ હોવા જોઈએ. સોર્સિસ એટલે કે શું, કે તમારે ભણવું છે, તમારી પાસે તમે 9માં 10માં 11માં 12માં 8માં 9માં જે ધોરણમાં છો, તમારી પાસે 5-7 સબ્જેક્ટ છે, વિષયો છે, એ બધા વિષયોને કઈ રીતે ભણવા. હવે જો સૌથી પહેલાં તમારી પાસે એ બધા વિષયો ભણવા માટે રિસોર્સ શું છે, જો મેં મારી પાસે બધું અહીંયા લિસ્ટ છે. સૌથી પહેલાં તમારી પાસે ટીચર્સ છે, એક નહીં ઘણા બધા ટીચર્સ હશે. ટીચર્સ એટલે કેવા, સારામાં સારા ટીચર્સ કેટલાયને મળે છે કે જે ટીચર્સ ને પ્રશ્નો નથી પૂછતું, ટીચર્સ બિચારા દુઃખી થઈ જતા હોય છે કે આ વિદ્યાર્થીઓ કેમ પ્રશ્નો નથી પૂછતા. તો મેક્સિમમ ટીચર્સનો તમે ઉપયોગ કેમ નથી કરતા, એક ને એક પ્રશ્ન 50 વાર નહીં 500 વખત કેમ નથી પૂછતા. હું તો આટલા વર્ષોથી ભણાવું છું, ક્લાસની અંદર 1-1 કલાક ભણાવી દીધું હોય, 2-2 કલાક ભણાવી દીધું હોય, આખું વર્ષ ભણાવી દીધું હોય, 99% વિદ્યાર્થીઓ આવે છે મને મોઢામાંથી એક પ્રશ્ન સાંભળેલો કે આ એને સમજાયું કે નહીં. શું આપણે એના મોઢામાં આંગળી નાખી નાખીને બધાને કહેવાનું શું સમજાયું શું નહીં. આઈન્સ્ટાઈને કીધું છે, ઘણા બધા મહાન શિક્ષકોએ એવું જ કીધું છે કે પ્રશ્ન કરો તો જ તમને શીખવા મળશે. ક્વેશ્ચન ઇઝ ઇટસેલ્ફ અ સ્ટડી. તમે પ્રશ્ન નથી પૂછતા, તમે પ્રશ્નો પૂછતા જ નથી કે મને નથી સમજાતું, અને તમને કદાચ એવો શરમનો અનુભવ થાય છે કે યાર મને નથી આવડતું. પણ નથી આવડતું જ નથી આવડતું, ભણવા બાબતે તમારે શરમ વગરનું જ બનવું પડે. જ્યારે આમાં શરમ રાખો તો ભણવામાં આવડે જ નહીં કાંઈ તમને,
તમે કઈ ન શીખી શકો સાહેબ. ઊભી ગલીઓમાં છોકરીઓને પાછળ વળવામાં શરમ નથી આવતી. નાગા મૂવી જોવે છે વોટ્સઅપ થી લઈને ગયા, ત્યાં શરમ નથી આવતી. અહીંયા એને શરમ આવે છે. શેની શરમ? ભણવામાં. યાર તમે શીખો છો કઈ? તમે જન્મજાત સાયન્ટિસ્ટ કોઈ નહોતું બની નહીં, જન્મજાત ડોક્ટર એન્જિનિયર સારામાં સારા વિદ્વાનો કઈ જન્મજાત હતા? બધા પ્રશ્નો પૂછી પૂછીને ગંદ કાઢી નાખવાની હોય. હા, પ્રશ્નો છે દિલથી જિજ્ઞાસા વૃત્તિ માટે હોવા જોઈએ. પછી પ્રશ્નો તમે ખોલી ખોટા બનાવી બનાવી પૂછી રાખો એનો કોઈ મતલબ નથી. મારે જાણવું છે, મારે જાણવું છે, મારે જાણવું છે. દસમા ધોરણની અંદર ઇંગ્લિશ મીડિયમના એક પાર્ટ છે મેકિંગ ઓફ સાયન્ટિસ્ટ, એની અંદર આ જ વસ્તુ છે. કેટલું પૂછે છે એની અંદર જિજ્ઞાસા વૃત્તિનો કોઈ પાર નથી. તમે પૂછો, તમારી પાસે પ્રશ્ન તો છે જ. અરે સામેથી સાહેબ અપમાન કરે કોઈ, તમારા પ્રશ્નનો જવાબ ના આપે તો એનો મતલબ એમ નથી કે તમારે તમારો પ્રશ્ન માંડી વાળવાનો કે યાર કોઈ જવાબ નથી આપતો તો આપણે કોઈ પ્રશ્ન પૂછવા જ નથી. એ કંઈ ના જવાબ આપે તો આપણે આપણી જિંદગી ખરાબ કરી દેવાની. બીજે જઈને પૂછો, ત્રીજે જઈને પૂછો, ઇન્ટરનેટનો ઉપયોગ સાચી જગ્યાએ કરો. આવા પ્રશ્નો ઇન્ટરનેટ ઉપર લખો, તમને કેટલા જવાબ મળશે. આના આખું યુટ્યુબ ભૈરું પડ્યું છે યાર પોઝિટિવિટી, ખાલી નેગેટિવિટી જ આપણે જોઈએ છીએ. તો આ એક સોર્સ છે કે જે તમને આગળ લઈ જાય. હવે એ જે વસ્તુ છે, પહેલી વસ્તુ ટીચર્સ આની અંદર આવી ગઈ. બીજી વસ્તુ, તમે નોટ્સ બનાવો. તમારી પાસે કેટલા બધા ચોપડાઓ છે, બુક્સ છે, આ તે અન્ય, જે વસ્તુ નથી સમજાતી એને લિસ્ટ આઉટ કરતા જાઓ, એને લખો. જે નથી સમજાતું રોજે રોજ ડે ટુ ડેની ડાયરી રાખો કે આજે આટલી વસ્તુ મને આ સબ્જેક્ટમાંથી નથી સમજાવી. અને એ જ્યારે સમજાઈ જાય ત્યારે પાછા એને ટિક કરતા જાઓ. સાહેબ દિમાગની અંદર વસ્તુ ઘૂસી જશે યાર. રિસર્ચ વર્ક કરો. ભવિષ્યમાં તમે જે જે ફિલ્ડમાં આગળ જશો ત્યાં બધે જ આ રિસર્ચ વર્ક તમને જોરદાર કામમાં આવશે. આખું મેનેજમેન્ટ એક તમારી સામે થઈ જશે. એમબીએ તો પછી કરશો તમે, પહેલાં એમબીએ થઈ જશો તમે કે આ વિષય છે, આ ગણિત વિષય છે, આ એકાઉન્ટ વિષય છે, આ સાયન્સના આટલા સબ્જેક્ટ છે, આ ઇંગ્લિશ છે, આ આ સબ્જેક્ટ છે, એની અંદરથી આટલી આટલી વસ્તુ મને નથી સમજાતી એનું આખું એક તમે લિસ્ટ કરી દીધું. એ જે એ મારે કોને પૂછી શકાય એવા ટીચર્સના ફોન નંબર તમારી પાસે હોવા જોઈએ. રૂબરૂ તમે જઈને પૂછી શકો. રૂબરૂ ના હોય તો તમે એવા કેટલાય ટીચર્સ છે યાર, એ તો એમ કહેશે કે રાતે 2 વાગે અમને ફોન કરો જો વસ્તુ ના સમજાય ને તો. અને જ્યારે જ્યારે એના જવાબ આવે છે ત્યારે એ નોટ્સની સામે ટૂંકમાં એ જવાબ લખી દો તમે કે આ સાહેબે મને આવું આ સમજાવેલું. એને પાછો રિમાઇન્ડ કરતા જાઓ, ટિક કરતા જાઓ. અને આખા અઠવાડિયાના અંતે રવિવાર હોય ત્યારે સ્પેશિયલ ટાઈમ કાઢીને આખી નોટ્સ ચેક કરી દો કે આ આખા વીકની અંદર મને આટલી આટલી વસ્તુ નહોતી સમજાઈ અને હે વસ્તુ હવે મારે મને સમજાઈ ગઈ છે. અને છતાંય સમજાઈ ગયા પછી હજી કઈ કઈ વસ્તુમાં મને ડાઉટ છે એ વસ્તુ પાછી અલગ લખો. ચોપડા ભરી દો યાર. તમારો રૂમ કે રૂમ ના હોય તો તમારો ઘર, એની અંદર લાગવું જોઈએ આખું એટમોસ્ફિયર, આખું વાતાવરણ એવું થઈ જવું જોઈએ કે લાગે કોઈને ઘરે આવે ને મહેમાન તો એમ લાગવું જોઈએ વાહ ભણે અહીંયા છે દુનિયા, બાકી બધા તો સમજે. એ લાગવું જોઈએ દુનિયાને જે કેવું કે દુનિયા જખ મારે. આપણે આપણા સ્વાર્થી બનો, સ્વાર્થી આ બાબતે બનો કે આપણે આપણું ભણી લો, આપણે આપણી કરિયર બનાવી લો, આપણે આપણી લાઈફ બનાવી લો. વોટ્સઅપની અંદર એવા ગ્રુપ ક્યાં કે જેની અંદર ખાલી અને ખાલી ભણવા માટે લોકો ભેગા થતા હોય? એકબીજા મિત્રોનું એવું ગ્રુપ છે તમારી પાસે કે જે એકબીજાને ભણતરના સિવાયના પ્રશ્નો નહીં પૂછવાના એવા નિયમ લેતા હોય? હે, આખું એક ગ્રુપ બનાવો કે જેની અંદર તમે એકબીજા સાથે આવા પ્રશ્નો ચર્ચા કરી શકો. ફોન કરીને તમે તમારા મિત્રોને ક્યારે એમ કીધું કે હલો હા મને આ એકાઉન્ટની અંદર, મને આ સાયન્સના આ સબ્જેક્ટની અંદર, મને આ ઇંગ્લિશની અંદર આ વસ્તુ નથી સમજાતી, મારે શું કરવું, તું કઈ રીતે સમજે છે, તું મને કે. એ ચર્ચા કરી તમે ક્યારે? એમાં પ્રશ્નો પૂછે તો ઓહો બહુ ભણશીલ થઈ ગયો. તો થઈ ગયો, તારા બાપાનું શું જાય છે એમાં? ભણવાની વાત આવે ત્યારે ટાટિયા ખેંચ થાય, માણસ બગડવાની શરૂઆત કરે, સિગરેટ સામેથી પીવડાવે. ભણવાની બાબતમાં એને પાછા ખેંચે, પાછા પૂછે કે ભણી ગણીને કોણ મોટું થઈ ગયું? પણ કેટલાય થઈ ગયા ભણી ગણીને મોટા આજના જમાનામાં જોવો તમે. આ સોર્સ છે, આ રસ્તો છે. નોટ્સ બનાવો, સ્ટીકી નોટ બનાવો, ચોટાડી દો દિવાલે, અહીંયા ચોટાડી દો, આખું એક વિઝન બોર્ડ બનાવો, એની અંદર આખે આખી વસ્તુ લગાડી દો લખી લખીને કે આ ટોપિક મને સમજાતો, આ ટોપિક મને સમજાતો, આ ટોપિક મને સમજાઈ ગયો, ટીચર મને સમજાવી દીધો છે, તો મેં એના વિશે જો અહીંયા ડિટેલમાં એટલું લખી લીધું છે. અને રોજ 2 મિનિટ એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી દઈશ. 2 મિનિટ હાલતા ચાલતા બહાર નીકળતા અંદર જતા એને વાંચતો રહીશ. આખું ભરી દો. તમે ફિલ્મોમાં જોવો છો ને, ઓલા હેકર્સથી લઈને ઘણા બધા લોકો જે રિસર્ચ કરતા, આખો એની દિવાલ ચિતરાઈ ગઈ હોય. કોણ ના પાડે છે તમને? સાહેબ આવી રીતે ભણવા માંડો ને તો મમ્મી પપ્પાએ તમારી હેલ્પ કરવા તૈયાર થઈ જાય. એ તમારી નોટ લખી દે અને તોય તમે ના પાડતા કે નહીં મારે મારું કામ મને જાતે કરવા દો. આ બધું જ જાતે તમે કર્યું હોય ને હે દિમાગમાંથી જાય, ગેરંટી છે ન જાય ક્યારેય. કારણ કે એક ને એક વસ્તુ જે તમને નથી સમજાતી ઓછામાં ઓછી તમે કેટલી વાર લખી નાખી હશે, કેટલાની હારે એની ચર્ચા કરી લીધી હશે.
પણ હું આ જે વસ્તુ કહું છું, નોટ બનાવવાની વાત છે, બુક્સ બનાવવાની વાત છે, લખવાની વાત છે, પ્રશ્ન પૂછવાની વાત છે, એક પણ વસ્તુ આપણે કરતા નથી. અને આપણે એમ સમજીએ છીએ કે કોઈ આવીને ઇન્જેક્શન અમને આપી જાય અને અમને બધું આવડી જાય, તંબોરો આવડી જાય. એમ એમ આવડી જતું હોય તો જે લેબોરેટરીની અંદર કે જે અલગ અલગ ફિલ્ડની અંદર 18-18 કલાક સુધી આંખ પિત આપડા જેવી થઈ જાય, લાલ આંખ થઈ જાય ત્યાં સુધી જે મંડી રહેતા હશે, એનું શું અર્થ? શું કઈ અર્થ નહીં ને, એમને થતું જ નથી. આટલી આટલી જાડી જાડી બુક્સ હોય, આ તમે યુપીએસસી જીપીએસસી ની એક્ઝામ દેનારા જે ખરેખર સિરિયસ વિદ્યાર્થીઓ છે એને તમે જો, નોટ્સ ના આખે આખા એનું રૂમ કે એનું ઘર તમે જોવા જાવ ને, ભલે ગરીબ માણસો હશે, બધા અમીર ના હોય, ગરીબ માણસો હશે, પણ એનો આખો માહોલ, આખો ભણતરનો એક માહોલ આખો તૈયાર કરી દેવો પડે સાહેબ. કે તમે સવારે ઉઠો તોય તમારી સામે પહેલા જે વસ્તુ મને નથી સમજાતી, જેમાં મને ટપ્પો નથી પડતો, એવા સબ્જેક્ટ્સ, એની નોટ્સ, એની નોંધ બધી, એના જવાબો, એ પહેલાં એ યાદ આવવું જોઈએ, પછી બ્રશને, પછી હંગવાનું, પછી નાસ્તો, પછી બીજું બધું યાદ આવવું જોઈએ. આ તો ઉઠીને સીધા બીજાની પ્રોફાઇલમાં ઘૂસી ઘૂસી નામ કરી કરીને જોયા જ રાખે ગામ આખા, પછી કે મને કંઈ ન સમજે. એટલે સુવા ટાણે 2-2 કલાક સુધી તમે એ બધી કરી વસ્તુઓ કરીને હલ્લાડા કરીને તમે હોવો છો, ઉઠવા ટાણે આ ધંધો કરો છો, ક્યાંથી સમજાય? શક્ય જ નથી કોઈ વસ્તુ તમને સમજે. કેમ? માહોલ જ નથી ઊભો કર્યો તમે. ભણવાનો માહોલ ક્યાં? અરે ઘરે જઈને આપણે એમ પૂછ્યું હોય ને કે આ વસ્તુ નોટ છે તારી પાસે, તૈયાર છે, લખેલું છે, મળે જ નહીં. ભણવાના ચોપડા એને એની ઘરે કે સ્કૂલમાં કે ટ્યુશનમાં આવીને, હવે આ તો કેટલા અનુભવ છે, સ્કૂલમાં કે ટ્યુશનમાં આવીને ગોતતા હોય બેગની અંદર કે ક્યાં છે આ બુક તમે નાખી. હવે એટલી ખબર નથી કે એ બુક એની પાસે છે, નાખી હતી શું, તો એને બીજું તો શું યાદ રહેવાનું? એની પાસે એમ અપેક્ષા હું રાખું કે અને 90% આવશે અને 99% આવશે? હું તો 100% વાત કરું છું સાહેબ. આ વર્ષનું 2020નું તમે રિઝલ્ટ જોવો, અલગ અલગ ભારતના રાજ્યોના બોર્ડના અને સીબીએસઈ બોર્ડના અને બીજા બોર્ડના રિઝલ્ટ, પૂરેપૂરા એક માર્ક કપાવવા નથી દીધો એક વિષયની અંદર, એવા પૂરેપૂરા માર્ક લાવનારા પણ વિદ્યાર્થીઓ છે. વાંચો છાપો તમે, ખબર પડે તમને કેમ મહેનત થતી હોય છે. આપણે તો મોટા ભાગનો ટાઈમ ક્યારે ક્યારે ભણત રમતના કલાકો ક્યારે બગાડવા નથી, ગેમ્સ રમવાના કલાકો બગાડવા નથી, મૂવી જોવાના કલાકો બગાડવા નથી, એમાંથી એક મિનિટે જાય તો દિમાગ ઘટી જાય છે. ભણવાના કલાકોમાં જ કેમ તમારે ગામ આખાને પૂછવું પડે છે ટાઈમ ટેબલ કેમ બનાવું, ટાઈમ ટેબલ કેમ બનાવું? ક્યારે પૂછવા ગયા કોઈને કે મારે ભણતરના કલાકો નહીં, મારે કેટલો ટાઈમ પબજી રમવી, મારે કેટલો ટાઈમ આ કરવું, મારે કેટલો ટાઈમ બહાર રખડવા જવું, એના મને ટાઈમ ટેબલ બનાવી દઉં નહીં, મારાથી ટાઈમ ટેબલ ફોલો નથી થતું, મારાથી રમવા જવાતું જ નથી, મારે ભણાઈ જાય છે, એવું થાય છે? એ નથી થતું. કેમ? માહોલ કરવું જ નથી. પેલી વસ્તુ ભાઈ, સવારમાં ઉઠીને પેલું દિમાગ ત્યાં ચક્રાવે ચડવું જોઈએ, બાજુમાં ચોપડા પૈડા હોય ને હોઈ ગયા, એને કેટલા દાખલા, અને હોઈ ગયા હોય તો એની સફળતા તમે જો. શું યાદ ના રહે યાર? એક વસ્તુની પાછળ પડો, છોકરીઓની પાછળ માણસો પડતા હોય છે તો મુકતા નથી, છાપામાં એના કિસ્સા આવે છે. તો આ તો ચોપડીની પાછળ તમે પડો, ચોપડી ક્યારે તમે છોડીને નહીં જાય, બુક છોડીને નહીં જાય, ભણતર છોડીને ક્યાંય નહીં જાય તમે. પણ એ સામે સતત રાખવું પડે, સતત સામે રાખવું પડે. જેવી રીતે ગામ આખાના મારે કેવા નથી એવાના ફોટા આમ સામે રાખી રાખીને જોયા રાખતા હોય છે ને, એના હોઠમાં ઘૂસી જતા હોય છે, એવી રીતે મોબાઈલના વોલપેપરની અંદર ક્યારેય જે નથી આવડતા એવા ટોપિકો રાખ્યા નથી રાખતા. એકબીજાને સંભળાયું જો ભાઈ આ વસ્તુમાં નહોતી આવડતી, હવે મને આવડી ગઈ છે તો તું હું તને કહું, તું મારી વાત સાંભળા, એટલે બરાબર છે કે નહીં. અને તમારા મિત્રએ સાંભળીને એને એમ કીધું કે મને આ વસ્તુ નથી આવડતી, એની હું ચર્ચા કરું, ચાલ. એના માટે બધા ભેગા થયા કે રાતે આજે આપણે 10 વાગે બધા ભેગા થઈને ખાલી ભણતરની ચર્ચા કરીશું. ગામ આખાની પંચાયત લઈને બેઠા હોય, પ્રશ્નો પૂછે 90% ઉપર કેમ માર્ક આવે, એક પણ ક્રિયા કરવી નથી, બાકી બધું ધંધો કરી લેવો છે. ક્યાં વાતાવરણ? મેં તમને જે આ વસ્તુ કીધી એક વાતાવરણ મને બતાવો ક્યાં હોય તમારી પાસે. અરે હાથ પકડીને તમને મમ્મી પપ્પા ઉઠાડવા જોઈએ કે બેટા હવે બહુ થઈ ગયું, આટલું બધું નથી ભણવું આપણે, હવે તું એકાદ મૂવી જોયા, હવે તું બહાર રમી આવ જા. નહીં, આ તો બેસાડવા પડે હાથ પકડી પકડી, બેઠો તારો બાપો મજૂરી કરી કરી મરી ગયો, તારે મજૂરી નથી કરવાની થતી, તું આગળ વધ, તારા છોકરા શું કહે તને, અમે મરી ગયા, આ મહેનત કરી છીએ ને તમારા માટે કરીએ છીએ, તમને ભણાવવા માટે કરીએ છીએ, ભણો ભણો. સમજે નહીં, બસ ગામ આખી પૂછ્યા રાખે કેમ ભણું, કેવી રીતે માર્ક આવે, મારે પાસ કેમ થઈ જાવ, એવા કેટલાય પ્રશ્નો, મારે પાસ કેમ થાવ, એટલે પાસ જ થવું છે જિંદગીમાં, બીજું કઈ કરવું જ નથી. એક સારો મોબાઈલ આવી જાય તો એને સાચવવા માટે
તમે એની કેર કરનારા મેં જોયા છે, આપણને ઓહો મોબાઈલને કેટલો હાજવે, આવી બુક્સને કેદી હાજવશે. હજી નવી બુક લીધી, ત્રીજા દિવસે પેજ વળી ગયા હોય બધા, ચોથો દિવસ ના થવા દે. અરે તમને રાતે 24 કલાકમાંથી હું તમને કહી દઉં છું, 24 કલાકમાંથી ગમે તે કલાકે તમને ઉઠાડે કે આ વિષયની આ બુક ક્યાં પડી છે તમને ખબર હોય છે, અહીંયા જ પડી છે. કેટલી અધૂરી છે, કેટલા ટોપિક એની અંદર લખાઈ ગયા છે, કેટલા ટોપિક બાકી છે, કેટલા ટોપિક નથી સમજાતા, એ બધું અહીંયા દિમાગની અંદર ખોપડીની અંદર ફિટ હોવું જોઈએ. ત્યારે હું તમને કહી શકું કે હવે તમારી અંદર બ્રિલિયન્ટનેસ છે, એ તમારી અંદર એક જોરદાર જે કહેવાય ને આગ છે, કે આ આ બુકની અંદર, આ વિષયની આ બુકની અંદર મને આટલા ટોપિક બાકી છે, એ મારે જે લખવાના છે. આ તો પીડીએફની આશા રાખે, ફોન કરી કરીને સર પીડીએફ મોકલજો ને, આ મોકલજો ને, પેલું મોકલજો. એટલે પીડીએફ તો એકદમ પડી રહેશે, પણ પીડીએફમાંથી કે યુટ્યુબના વિડીયોમાંથી કે સાહેબ જે ભણાવે છે એમાંથી આખી આખી તમે તમારી જાતે નોટ તૈયાર કરો એકવાર, ત્યારે ખબર પડશે કે તમે આમાંથી તમે તમારામાં લખ્યું. આ તો મોબાઈલની અંદર પીડીએફ વાંચવા બેસશે, ઉપરથી એકાદ નોટિફિકેશન આવશે એટલે નોટિફિકેશનમાં ઘૂસી જશે. પછી ક્યારે પાછી પીડીએફ, ઘણાને ખબર નહીં હોય એના મોબાઈલમાં કેટલી પીડીએફ. પીડીએફ માણસ મોટા ભાગે એટલા માટે જ મંગાવે છે બીજાને ફોરવર્ડ કરો, મારી પાસે આટલું બધું છે. પાસે રાખીને શું છે, તને એમાંથી કેટલું આવડ્યું? આ આ વસ્તુ મહત્વની છે ને. રાતે 3 વાગે તને ઉઠાડે કે ભાઈ કેમેસ્ટ્રીની અંદર, ઇંગ્લિશની અંદર, મેથેમેટિક્સની અંદર, આ વિષયની અંદર તને કેટલું આવડી ગયું અને કેટલા ટોપિક તને નથી સમજાતા. રાતે 2 વાગે સાહેબનો ફોન કરે આવે અને પૂછે કે ઓકે ચલો મને કહો સાયન્સની અંદર કેટલું સમજાતું. ખબર હોવી જોઈએ કે આટલા આટલા ટોપિક મને સર ક્લિયર નથી, તમને કયો અત્યારે હું ભણવા તૈયાર છું. આવા ભણવા માટે તૈયાર કેટલા, આટલી બધી નોટ્સ બનાવી હોય, આટલા સાહેબોના કોન્ટેક્ટ હોય, પૂછતા હોય, મિત્રો વચ્ચે ચર્ચાઓ આની બધી થતી હોય, નોટ ચોટાડી નાખી દિવાલો ભરી દીધી હોય, બુક્સની અંદર નોટ રાખી દીધી હોય, આ પેજ ઉપરથી આને સમજાવો, આ પેજ ઉપરથી. અરે રંગબેરંગી પેન લઈ આવો, ટોપિક આખો ક્લિયર કરી દો, એના ઉપર ડીટો મારી દો, એમ ચોરસ ખાનું બનાવી દો, ફૂદડી કરી દો, આ વસ્તુ નથી સમજાતી, આ વસ્તુ નથી સમજાતી, આખો પ્રોજેક્ટ વર્ક પ્રોજેક્ટ તૈયાર કરી દો, ફાઇલ બનાવી દો, આખી રોજે રોજ આખી ઓફિસ ખોલી નાખો યાર ભણવાની, તમે આખી ઓફિસ ખોલી નાખો ભણવાની, ત્યારે સબ્જેક્ટ તમને વશ થાય. તમે એમ માનો છો બેઠા બેઠા બધું થઈ જાય? ના થાય. કૂતરા પાડવા હોય ને તો કેટલી મહેનત કરવી પડે છે, એક કૂતરું નાનું ગલુડી રમાડવું હોય ને તો એની પાછળ દિવસ હવા આપી દે ને ત્યારે ટ્રેન થાય. પછી તમે એમ કે કુલ્લુ ડુ ધીસ ત્યારે એમ કરે, તો આપણે તો આ બધા સબ્જેક્ટની માસ્ટર ડિગ્રીમાં ઘૂસાવી છે, એમને થાય થઈ રહ્યું કલ્યાણ એમને. તો ઉમાશંકર જોશી આપણે ગુજરાતી કવિ બહુ મહાન થઈ ગયા, એને જ એક વસ્તુ લખી છે, 3 વાના મુજને મળ્યા હયું મસ્તક ને હાથ, બહુ દઈ દીધું નાથ જા ચોથું નથી માંગ્યું. અહીંયું મસ્તક ના થાય, 3 વસ્તુ છે આપણી પાસે, હવે શું જોઈએ? અરે પેપરની પ્રેક્ટિસ કરવાની હોય, બોર્ડની અંદર 80 માર્કની 100 માર્કની જે પેપર પૂછાય છે, એવા ઢગલાબંધ પેપર માર્કેટની અંદર મળે છે, સાહેબો કાઢી કાઢીને એટલા આપે છે, એ પેપરની પ્રેક્ટિસ તમે જાણે બોર્ડની અંદર પરીક્ષા આપો છો એવી રીતે પરફેક્ટ, કોઈ ડિસ્ટર્બ કરે તો આગ લાગવી જોઈએ. શું ડિસ્ટર્બ કરે, પેપર લખું છું અત્યારે, હા એવા પેપરની પ્રેક્ટિસ કેટલી કરે તમે જો ને, એના અક્ષર એની નોટમાં તમે વંચાવો ને તો એને ખબર ના પડે મેં લખ્યું છે, આવા નમૂના મને મળ્યા છે. શું એની પાસે તમે અપેક્ષા રાખો, 90% પાસ થવાની? બોલો હવે, મને તો દુઃખ થાય ક્યારેક કોઈ આવું પૂછે ને સર હું પાસ તો થઈ જઈશ, એટલે તારી તને ખબર ન હોય, એવું તો ક્યારેક કહેતા નથી કે હું જે ખાઉં છું પચી તો જશે ને, એમાં તો પૂરો કોન્ફિડન્સ છે, અંદર કાંઈ જોઈ નથી શકતા તોય. પણ આ જે મેં કીધું એવું આખું એટમોસ્ફિયર તમારી પાસે છે, તૈયાર થાય છે ખરું, જો નથી થતું તો તમે બહુ કાચા છો, હજી હજી તમને રસ્તો મળ્યો જ નથી. છેલ્લી ઘડી સુધી, પરીક્ષાની આગલી રાત સુધી, ક્યાંથી કોપી થઈ જાય, ક્યાંથી પેપર ફૂટી જાય, ક્યાંથી હું પેપર લઈ આવું, કોનામાંથી કોપી કરું, કોની હું સેટિંગ કરી લઉં, આ માં જ આખું વર્ષ કાઢી નાખે. આખા વર્ષની અંદર 365 દિવસની અંદર તમે પ્રોડક્ટિવ, કાંઈક નવું, કંઈક જેમાંથી કંઈક મળે એવું કામ કેટલું કર્યું તમે? આ આનું ફળ છે તમને ભવિષ્યમાં, તમે જ્યાંથી પૈસા કમાશો, જ્યાં જોબ કરવા જશો, જ્યાં બિઝનેસ કરશો, ત્યાં તમને કંઈ કંઈ માર્ક નથી આપવાના કોઈ, ત્યાં આ બધું કરેલું જે વર્ક હશે ને, આખું મેનેજમેન્ટ સાથેનું વર્ક, સ્ટડીને એક હાઈફાઈ જોરદાર મેનેજમેન્ટ બનાવી દો યાર, અને તમે ખુદ એના મેનેજર બોસ બની જાઓ, તો એ બધી વસ્તુ ભવિષ્યમાં પ્રોજેક્ટ વર્કની અંદર, રિસર્ચ વર્કની અંદર જબરદસ્ત તમને કામમાં લાગશે.
પૂછ પૂછ કરવાથી કાંઈ નહીં થાય. પૂછી લો, સલાહ તો બહુ સારી છે, પણ એકવાર સલાહ લઈને પછી એને જીવનમાં ઉતારવા માંડો, પછી રૂબ રૂબ સલાહ લેવા જવાની. સલાહ લોકો એટલા માટે લેવા જાય, સલાહ તો સામેવાળો માણસ જો પાકો જોરદાર હશે ને તો સારી જ આપશે, કામ કરાય, પણ તોય બીજી વાર સલાહ લેવા શું કામ જાય ખબર છે? આ સલાહ એને ગમી નહીં, શું કામે? હજી ઈઝી આપે કોક સલાહ, એને પોતાનું ધાયરું કરવું છે એવી સલાહ કોક આપે ને એવી એને જોઈએ છે. તંબુરામાંથી એમાંથી તમારું કલ્યાણ થઈ જવાનું છે. કલ્યાણ એ થાય, ભણે એ, આગળ એ વધ. આટલી બધી મેં તમને જે અત્યારે પહેલેથી છેલ્લે સુધી કીધી, ટીચર્સથી લઈને આખું પ્રોજેક્ટ વર્ક, હાઈ ફાઈ એક સ્ટડીને મેનેજમેન્ટ બનાવી દો, એમાં જો તમે આટલું કર્યા પછી માર્ક ન હોય તો તમે પસ્તાશો નહીં, તમને અંદરથી ખુશી હશે, મેં તો મારું પૂરું કામ કર્યું. પછી ભગવાન ધારે થાય, પણ આપણી પાસે શું છે એનાથી શું કરવું? હું તો એમ કહું છું તમને કંઈ નથી આવડતું, ઝીરોથી શરૂઆત તમે કરો છો, કંઈ નથી આવડતું, ત્યાંથી પૂછવાનું શરૂ કરો. એક ટોપિક તમને આવડી જશે ને એનું બોનસ પોઈન્ટ તમને મળશે, બોનસ મળે ને અલગ અલગ ગેમ્સની અંદર ને અલગ અલગ વેબસાઇટ ઉપર બોનસ મળે ને, એક બોનસ પોઈન્ટ મળશે ને, એક કોન્ફિડન્સ આવશે ને, એ બોનસ પોઈન્ટ છે, એ બીજા ચાર ટોપિક શીખવાડી દેશે, એ ચાર બીજા આઠ શીખવાડશે, આઠ સોળ સોળ સીધા 64 ટોપિક શીખવાડી દેશે તમને. ટૂંક સમયની અંદર તમે કેટલું કવર અપ કરી લેશો, પણ એવા વિદ્યાર્થીઓને ટીકી ટીકી નહીં જોઈ રાખવાના કે આ તો કાંઈ નથી કરતો તો એને માર્ક આવે. ભાઈ એની પાસે દિમાગ છે, ભગવાન આપેલું છે, ગોડ ગિફ્ટ છે. હવે આપણે ભગવાનને ફરિયાદ કરવા નથી જવાતું કે આત્મહત્યા કરીને કે એવી જગ્યાએથી કોઈ જન્મતું છે નહીં, એનો કોઈ મતલબ નથી. જે છે એ છે, જેની પાસે અત્યારે કરોડો રૂપિયા છે ને આપણી પાસે નથી તો હવે આ કંઈ લૂંટી લેવાય છે તો જેલમાં જતા રહેશું. હવે આપણે કેવી રીતે પૈસા બનાવવા, આપણે કેવી રીતે માર્ગ બનાવવા, આપણે કેવી રીતે મહેનત બનાવી, એના ઉપર ફોકસ કરો ને. એના માટે આખે આખું મેનેજમેન્ટ કરવા જેવું છે. આ ખતરો કરો, તમે આખી નોટ્સ બનાવી દો, ચોપડા ભરી દો, આખી ઘરની દિવાલો ભરી દો, ફાઇલો ભરી દો. શું યાર નહીં આવડે, એવોર્ડ મળશે, ગોલ્ડ મેડલ મળશે, સામેથી એડમિશન ઓફર થશે, સામેથી સ્કોલરશીપ આપશે દુનિયા. આપણી પાસે શું છે, શું થઈ શકે છે, બધું કરવા જ માંડો, હાથને ફૂકો, ફ્રી રહેવા દો છે. 3-4 રૂપિયાની પેન આવે, ઢગલા બંધ ભરી દો, પેનો આખું બોક્સ થવું જોઈએ, 99% આવે ને, ઇન્ટરવ્યુ વાળા આવે ને પૂછવા જો આટલી પેનો ભરી છે, ત્યારે થયું જ બધું, આંખો લાલ થઈ જતી હતી લાલ, ત્યારે કામ થયું છે. અઠવાડિયે અઠવાડિયે સુધી નાયા નતા, યાદ જ નહોતું એવું નાવાનું, મમ્મી યાદ કરાવતી હતી ને ત્યારે ખાતા હતા, ત્યારે માર્ક આવે. આવું કેવું હોય તો એવી મહેનત કરવી પડે, બાકી ના થાય. આ તો બાજુમાં ફિલ્મનું ગીત વાગતું હોય તો અહીંથી ધ્યાન સીધું વૃત કરતું ત્યાં જતું રહે, ના ચાલે. આપણે ફોકસ અહીંયા કરવાનું છે તો કામ થશે. ક્યાંથી આવડે, ક્યાંથી, મને નથી આવડતું, મને એને ગીત બનાવો, બોલિવૂડમાં ગીત બનાવો, મને નથી આવડતું, મને નથી આવડતું, તો એ પૈસા મળશે. આ તો છટકી જવું છે ભાઈ, બહાના બનાવી છટકી ક્યાં સુધી જશો? કેટલા વર્ષ છટકશો, કેટલા વર્ષ લોકો તમને સાંત્વના આપશે? હે, પછી એક સમય તો હસશે લોકો, આ તો કઈ વાંધો નહીં, ખાડા ખોદો, મજૂરી કરો. તો આ બધા રસ્તા હતા જે મને આજે લાગ્યું કે મારે તમારી સાથે શેર કરવા જોઈએ, અને મેં તમારી સાથે શેર કરી દીધા. બસ બસ અહીંયા પૂરું કરીએ, અને તમે લાગી પડો. મેં તમને જે કીધું ને, તમને એવું લાગે તો વિડીયો 5 વાર 10 વાર સાંભળી લો, પણ લાગી પડો, ચોંટી જાઓ, પછી તમે જ મને કહેશો નહીં આ તો કરવા જેવું કામ છે. બસ રિસર્ચ ડેવલપમેન્ટ, R&D જેને કહેવાય ને, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ વર્ક. હા, રિસર્ચ કરો, ડેવલપ કરો, તમારી જાતને યાર આમ દુનિયાની સામે મૂકી દો. જય સ્વામિનારાયણ.